આટલા તપ સુધી પહોંચ્યા, તમારા ઘરનો રસોઈયો હોય, તમારા ઘરનો કોઈ નાનો માણસ પણ હોય, યાદ કરી કરીને આ સભામાં બેઠેલા કોઈ એવા વડીલ હોય, કોઈ એવા મિત્ર હોય, તો એને સ્વજન સ્નેહથી બોલાવીને કહેજો કે આ રસ પૂરવાનો હજી આપણો ચાલુ છે. ગુણ અનંતા સદા તુજ ખજાને ભર્યા, ગુણ અનંતા સદા તુજ ખજાને ભર્યા. અને એક વાત તમને કહી દઉં, એ ત્યાંથી વ્યવસ્થા કરે એ એનો અધિકાર છે, પણ એની તરફ ન જોતા કેવળ ત્યાં જોવું એ આપણો અધિકાર છે. દુઃખ તે ગુણ અનંતા સદા તુજ ખજાને ભર્યા, ગુણ અનંતા સદા તુજ ખજાને ભર્યા. એક ગુણ દે તુજ સુવી માસો, એક ગુણ દે તુજ સુવી માસો. તમારી પાસે તો અનંત ગુણ ભર્યા છે, આજે હું એક નાનકડો ઘડો લઈને આવ્યો છું, મને એક ગુણ આપવા માટે આટલી વાર કેમ લગાડો છો? આ દરિયો છે એ રત્નાકર કહેવાય છે, એની અંદર અઢળક રત્નો પડેલા છે, એ કોકને એકાદ રત્ન આપે એમાં એનું કશું ઓછું થઈ જતું નથી. એમ તમે મને એકાદ ગુણ આપશો તો તમારું તો ઓછું નહીં થાય, પણ હું ન્યાલા ન્યાલ થઈ જઈશ. ભગવાન ગુણ અનંતા સદા તુજ ખજાને ભર્યા, ગુણ અનંતા સદા તુજ ખજાને ભર્યા. એક ગુણ દેત મુજ રયણ એક દેત સી ખાણ રયણાય રે, રયણ એક દેત સી ખાણ રયણાય રે. લોકની આપદા તેણે નાસો, લોકની આપદા તેણે નાસો. ઋષભજી ને રાજ મુજ આજ દિન અતિ ભલો, ઋષભજી ને રાજ મુજ આજ દિન અતિ ભલો. પૂજાની અત્યાર સુધીમાં તૈયારી થઈ છે, આ શું થઈ છે આપણી? કારણ ચિત્ર એ જ સુંદર લાગે જેની ભોંય ઘસી ઘસીને ચોખ્ખી થઈ હોય, જેની ભોંય ચોખ્ખી ન થઈ હોય એની પર ગમે તેટલો કુશળ ચિત્રકાર આવે, ગમે તેટલું સુંદર ચિત્ર દોરે, એ ઉપસે નહીં, કારણ કે ભૂમિ જ તૈયાર નહોતી. નૈવેદ્ય પૂજા કરવી છે, કોની કરવી છે? દેવાધિદેવની. એના માટેની પૂર્વ ભૂમિકા રૂપે હૃદયને તૈયાર કર્યું, જે હૃદયમાં કસાય હોય, જે હૃદયમાં અહંકાર હોય, જે હૃદયમાં કોકના માટેના નબળા વિચારો હોય, એ હૃદયની ભૂમિમાં ભક્તિનું બીજ અંકુરિત ન થઈ શકે. અને એટલે ઋષભદેવ દાદાએ પહેલી તૈયારી કરાવડાવી, અને હવે સાવધાન, દાદાને 108 ઘડાનો રસ અર્પણ કરવા દ્વારા દાદાની નૈવેદ્ય પૂજા એના પ્રારંભની પૂર્વની 2 મિનિટ બિલકુલ સાવધાન, જ્યાં છો ત્યાં, અને હવે બિલકુલ ઋષભદેવ ભગવાનની સામે સ્થિર ચિત્ત. ઋષભજીના ઋષભજીના
એક 15-20 મિનિટ કદાચ આ ગરમી લાગે અને ચિત્તમાં કેટલા વિકલ્પો થાય. આવા જ મધ્યાહન કાળમાં જ ઋષભદેવ દાદા નીકળ્યા છે. વૈશાખ નો ધોમ ધકતો તાપ છે અને એ તાપમાં હવે પ્રતિક એક છેલ્લો ભાવ એવો આવે છે. ભાઈ તું ભાભી બંને દીકરીઓ ચાર જણા અમારા બધા વતી હાથમાં કળશ લઈ ત્યાં દાદાની નજીક પહોંચો અને આ 108 કળશ દૂર સુધી એટલે ન લઈ જતા કે ક્યાંક એમાંથી રસ વગેરે એ લોકોએ બહુ વિવેકપૂર્વક ભર્યા છે. જૈણાનો ખ્યાલ રાખીને ક્યાંક નીચે ટીપાઓ પડે, કીડીઓ થાય અને આપણા ભક્તિના નિમિત્તથી ક્યાંક કોકનો જીવ જોખમમાં આવે એટલે અહીં રાખ્યા છે. પણ 108 ના જે ગળોસો છે ને એ તમારી સાથે તમને નજરમાં લાગીને ધીમે ધીમે થોડાક બહેનોમાં થોડા ભાઈઓમાં આગળ એ હાથમાં રખાય. તમારા વિવેક અને તમારી સમજણ પર મને ભરોસો છે એટલે હું સૂચના નથી આપતો, પણ તમે ત્યાં ગોઠવાઓ. અહીંયા થોડાકની પાસે કુંભ પહોંચી ગયા હોય, જેને કુંભ નથી પહોંચ્યા તે પણ બે હાથ બનાવી અને કુંભ દાણે ધારણ કર્યો હોય એમ સ્થિર બેઠા હોય અને અહીંયા ઉપાધ્યાય યશોવીજી મહારાજનું એક પદ પસારી કર લીજે ઇક્ષુ રસ ભગવાન, અને આપણે વિનંતી કરતા હોઈએ દાદા ઋષભદેવની પાસે. પસારી કર લીજે ઇક્ષુ રસ ભગવાન, ચઢત શિખાસ્રે રહેલું દ્રવ્ય પણ નિર્દોષ છે દાદા. આ કાળ એ પણ ભિક્ષાનો યોગ્ય કાળ છે પ્રભુ. આ ક્ષેત્ર એ સુપાત્ર દાન માટેનું ઉત્તમ ક્ષેત્ર છે પ્રભુ, અને મારા હૃદયનો ભાવ સુપાત્ર દાનની ભૂમિને પૂર્ણપણે શોભાવે એવો છે. રાત દ્રવ્ય ક્ષેત્ર કાળને ભાવ એ તમામથી પરિશુદ્ધ એવું આ દ્રવ્ય લઈને નાથ તમારા ચરણમાં આવ્યો છું. આપ મારા આંગણે આવ્યા છો એ વાત સાચી છે પ્રભુ, કે અત્યાર સુધીમાં અનેક વાર મારા આંગણે તો આપ આવ્યા છો, પણ ક્યાં તો શ્રેયાંશ કુમાર જેવી દ્રષ્ટિ નથી જે તમને ઓળખી શકે, અને ક્યાં તો ઇક્ષુ રસ જેવું નિર્મળ દ્રવ્ય નથી જે આપને વોરાવી શકાય. અને એટલે જ
આજે મારું સૌભાગ્ય છે પ્રભુ, આજે બધો જ મેળ આ અવસર પીરણીમાં શ્રેષ્ઠ સર્જાયો છે નાથ. ફાગણ વદ આઠમના પવિત્ર દિને ચારિત્રનો સ્વીકાર કરી અમારા જેવા જગતના સર્વ જીવોના કેવળ હિતની કામનાથી તીર્થ પ્રવર્તવાના પવિત્ર સંકલ્પ સાથે બાંધેલું તીર્થંકર નામ કરવા, એના રસોદયની થોડી ક્ષણો બાકી છે નાથ. આ જગત આપના ત્યાગને ઓળખી ન શક્યું, પણ આપની મૈત્રીના કારણે પાળેલું એ ચારિત્ર આજે સહાયક બન્યું અને આપને આ દ્રષ્ટિએ ઓળખવાની તાકાત મળી. નાથ પસારી કરલી જે ઈશુરસ ભગવાન, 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 પસારી કરલી ચરત શિખા શ્રેયસ કુમાર કી, ચરત શિખા શ્રેયસ કુમાર કી, ચરત શિખા શ્રેયસ કુમાર કી, માનો નિર્મલ ધ્યાન, પસારી કરલી જે ભગવાન, કરલી જે ઈશુરસ ભગવાન, પસારી કરલી જે ઈશુરસ ભગવાન. શ્રેયાંશ કુમારના ચિત્તમાંથી વહેતી આ ભક્તિની ધારા, દેવો સ્તબ્ધ છે, મનુષ્ય સ્તબ્ધ છે, હસ્તિનાપુરની નગરીના નગરજનો સ્તબ્ધ છે, અને ધીમે પગલે દાદા ઋષભદેવ શ્રેયાંશ કુમારના ભવનની તરફ ડગ માંડે છે. શ્રેયાંશ કુમારના રોમે રોમ વિકસિત થાય છે. પધારો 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 પ્રભુ, પધારો પધારો પધારો. અને ધીમે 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 પહેલી વખત દીક્ષા લીધા પછી આદિશ્વર દાદાએ હાથ લંબાવ્યો ભિક્ષા માટે. અને પ્રભુનો અતિશય એવો હોય કે અંદર ગમે તેટલું દ્રવ્ય દોર મૂકવામાં આવે, નીચેથી એક ટીપું ન પડે, ઉપર આખી મેરુ પર્વત થઈ જાય. અને પ્રભુ ધીમે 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 પોતાના કંઠ દ્વારા એ રસનું અંદર પાન કરતા જાય. તેઓ નાચી ઉઠ્યા, અહો દાનમ અહો દાનમ અહો દાનમ અહો દાનમ નો દિવ્ય ધ્વનિ ત્યાં પ્રગટ્યો. દેવ દુંદુભીઓ થઈ, પ્રસન્નતા થઈ, ચારે તરફ આનંદ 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 છવાયો. અને એક પછી એક પછી એક ઘડા ઋષભદેવ દાદાના હાથમાં શ્રેયાંશ કુમાર મૂકી રહ્યા છે. મેં પુરુષોત્તમ કરકી ગંગા,
में पुरुषोत्तम कर की गंगा तू तो चरण निदान तू तो चरण निदान इत गंगा अंबर तर्जन को इत गंगा अंबर मर तर्जन मानु चली आसमान मानु चली आसमान ईश्वर भगवान पसारी कर लीजे भगवान कर लीजे इक्षुदस આજે ઉલટું થયું, શેરડીનો રસ જાણે ગંગાનો સાગર બનીને આસમાનને છૂંવા માટે ઉડી રહ્યો છે. મે પુરુષોત્તમ કર કી ગંગા મે પુરુષોત્તમ કર કી ગંગા અંબર તર્જન કો ઇત ગંગા અંબર મર તર્જન કો માનુ ચલી આસમાન માનુ ચલી આસમાન પસારી કર લીજે ઈશુરસ ભગવાન પસારી કર લીજે ઈશુરસ ભગવાન એટલા માટે ઉપાધ્યાય ઈશોવિજય મહારાજ કહે છે કે આવો જો હૃદયમાં ભોરાવવાનો ભાવ આવે અને આવું જો સામે પાત્ર હોય તો એના પુણ્યની પરંપરા મેરુ પર્વતની જેમ જાણે સ્વર્ગ સુધી પહોંચે એમ સતત વૃદ્ધિ પામતી હોય એમ સતત વૃદ્ધિ પામતી હોય. કીધું બીધું બિંબ સુધા સુચાત કીધું બીધું બિંબ સુધા સુચાત આપ મધુરતામાં આપ મધુર કીધુદાયક કી પુણ્ય પરંપરાયક કી પુણ્ય પરંપર દાખત સરગ વિમા દાખત સરગ વિમા ઈક્ષુરસ ભગવાન
सारी कर लीजे ईश्वर भगवान पसारी कर लीजे ईश्वर भगवान पसारी कर लीजे ईश्वर भगवान Nisani pa pa Nisani pa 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 ga ma pa ga ma pa Nisani pa pa ga ma pa ga ma pa ga ma pa ga ma pa पशारी कर लीजे ईश्वर भगवान पशारी कर लीजे ईश्वर भगवान पांच घड़ा दस घड़ा पंदर घड़ा वीस घड़ा प्रभु ना कंठ में रहेलो सोष પ્રભુએ હાથ લંબાવેલો રાખ્યો શ્રી બાળકુમાર શ્રેયાંશ કુમાર એક પછી એક ઘડો ઉમેરતા ગયા એક પછી એક ઘડો ઉમેરતા ગયા વીસ ઘડા ત્રીસ ઘડા ચાલીસ ઘડા પચાસ ઘડા એકસો ને આઠ ઘડા શ્રેયાંશ કુમાર પ્રભુના કંઠ હાથમાં મૂકે છે પ્રભુ ગટગટાવે છે અને પ્રભુના કંઠમાં અહીં રહેલો શોષ તરત જ સમાપ્ત થઈ અને આખું તેજ વધવા લાગ્યું કારણ કે તરત એ પરિણામ માં પામે આપણું ભોજન 49 માં દિવસે કન્વર્ટ થાય પ્રભુનું ભોજન ચક્રવર્તીના ભોજન એક અંતર મુહૂર્તમાં એ તેજને પામે પ્રભુના મસ્તક ઉપર પ્રભુના મહેણા ઉપરનો દેખાતો ભીતરનો થાક 14 મહિનાની તરસ શ્રેયાંશ કુમારથી એ સ્વરૂપે જ્યારે તૃપ્ત થઈ છે આ સંસારમાં સૌભાગ્ય હોજો તો શ્રેયાંશ કુમાર જેવું કે જેને આવા દાદા ઋષભદેવ મળ્યા અરે રાજા ઋષભદેવ મળ્યા પછી પણ જેને ઓળખવાની ક્ષમતા મળી અને ઓળખવાની ક્ષમતા મળ્યા પછી નિર્દોષ ભક્તિ કરવાના સાધન મળ્યા અને એટલા માટે ઉપાધ્યાયજી મહારાજ કહે છે પ્રભુ કરે ઈક્ષુરસ દેખી કરતે હે પ્રભુ કરે ઈક્ષુરસ દેખી કરતે હે એસી ઉપમા જાન એસી ઉપમા જાન જસ કહે ચિત્ત વિત્ત પાત્ર મિલાવે જસ કહે ચિત્ત વિત્ત પાત્ર મિલાવે શ્રેયાંશ કુમાર જેવા ભાવ ઋષભદેવ ભગવાન જેવું પાત્ર અને શેરડીના રસ જેવું નિર્દોષ દ્રવ્ય આ ત્રણનો સુમેળ થયો તો માનો કે સૌભાગ્ય સોળે કળાએ ખીલ્યું યું ભવી કુજીન ભાવી કુજીન જસ કહે ચિત્ત વિત્ત પાત્ર મિલાવે જસ કહે ચિત્ત વિત્ત પાત્ર મિલાવે જસ કહે ચિત્ત વિત્ત પાત્ર મિલાવે જસ કહે ચિત્ત વિત્ત પાત્ર મિલાવે
જેના હાથમાં ઘડા છે એક બે થી ત્રણ મિનિટ નો અવસર ચિત્તવૃત્તિમાં એ દ્રશ્ય સર્જાય કે એક પછી એક ઘડા અહીં આવી રહ્યા છે, ઘડા પ્રભુને વોરાવાઈ રહ્યા છે. પ્રભુના મોઢા ઉપર કોઈ પ્રસન્નતા નથી, કારણ કે જે વખતે જે છે એને સમભાવે માત્ર વેઠવાનો પ્રભુનો પવિત્ર સંકલ્પ છે. પણ આખું બ્રહ્માંડ નૃત્યમાં ચડ્યું છે, તેઓને નૃત્ય થયા છે, ચારે બાજુ રાસડાઓ લઈ રહ્યા છે. અભિષેક એટલે પ્રભુના જે થયો પારણું એ સમયે ઉત્તમ પ્રકારની વૃષ્ટિ કરી રહ્યા છે દેવો. 12.5 કરોડ સોનૈયા એની વૃષ્ટિ કરી કરીને કહી રહ્યા છે, અહોદાનમ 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 પસારી કરી ભગવાન એક સુરસ ભગવાન એક સુરસ ભગવાન એક સુરસ ભગવાન
सूरज भगवान एक सूरज भगवान एक सूरज भगवान एक सूरज भगवान बसाए करे तुझे एक सूरज भगवान प्रथम तीर्थों कर प्रथम नरेशर प्रथम यति व्रतधारी ऋषभ देव हितकारी जगत गुरु ऋषभ देव आ उत्तर पीढ़ी ना पहला तीर्थंकर आ उत्तर पीढ़ी ना पहला राजा अरे आ उत्तर पीढ़ी ना पहला श्रमण एवं ऋषभदेव भगवान जेमने शुरू करेली श्रमण धर्मनी परंपरा एना प्रतिनिधि स्वरूपे अत्यारे पण पवित्र साध्वी जी भगवंत तो अपनी वच्चे विराजमान छे एमना चरणों में वंदन करीने कहिए दादा ऋषभदेवे शुरू करेली ए श्रमण धर्मनी परंपरा आजे आपना थकी अमारा सुधी पहुंची छे अमे कोटी कोटी वंदन करिए छे अमे कोटी कोटी प्रणाम करिए छे सर्व श्रमण भगवंतो ने सर्व श्रमणी भगवंतो ने जेमने दादा ऋषभदेव ना श्रमण धर्म ने अपना सुधी पहुंचाड्यो छे दुख टड़ा सुख मड़ा स्वामी तुझे चंद्र प्रभ मुख चंद ओ कण देने सखी चंद्र प्रभ मुख चंद जितला जोई सकाय अनिवेश नहीं ने जितला ताकी ताकी ने जोई सकाय अनंत कारवा जोया नथी अने नथी जोया माटे ज आ संसार मा भटकिए छे एक बार ऋषभदेव जोता आवड़ी जाए एक बार ऋषभदेव नु दर्शन थई जाए तो जन्म जरा मरण नो दुख टळे टळे ने टळे दुख टळ्या सुख मरा स्वामी तुझे निरखता दुख टळ्या सुख मरा स्वामी तुझे निरखता कल्प साखी फरो काम घट मुझ मारो સમ્યક્ત્વ ન મળવાના કારણે મિથ્યા દ્રષ્ટિ હોવાના કારણે
અનેક વાર દેવ મળ્યા, અનેક વાર ગુરુ મળ્યા, અનેક વાર આ ધર્મ પણ મળ્યો, પણ નાથ હું એને પામી ન શક્યો. આજે તમને જોયા અને મારો અંદરનો મિથ્યાત્વ જ ગયો, મારું અંધારું ગયું. મને બને પ્રભુ તમને જોયા અને સમ્યક દર્શનની ભેટ મળી. આજ ઉપાધ્યાયજી મહારાજ શાંતિના ભગવાનના સ્તવનમાં વાત કરે. બિસર ગઈ દુવિધા તન વરતી, બિસર ગઈ દુવિધા તન વરતી, અચિરા સુત ગુણ ગાન મે, અચિરા સુત ગુણ ગાન મે, હમ મગન ભય પ્રભુ ધ્યાન મે, હમ મગન ભય પ્રભુ. ઇતને દિન તુમ નાહી પિછાન્યો, ઇતને દિન તુમ નાહી પિછાન્યો, ઓ મેરો જન્મ ગયો અજાન મે, મેરો જન્મ ગયો અજાન મે. દાન મે પ્રભુ તુજ સમર્પિત, દાન મે મગન ભય પ્રભુ, દાન મે હમ મગન ભય પ્રભુ. દાદાની આગળ આ સુંદર મજાની દુકાની પુષ્પની અંગરચના કરી, જેણે આ દાદાનું આ સ્વરૂપ આપણી સામે ઊભું કર્યું, ફરી ફરી એના પ્રસન્ન એના એના પ્રત્યેનો આપણો પ્રસન્નતાનો ભાવ આપણે પ્રગટ કરીએ કે તમારા નિમિત્તે આ દાદાની ભક્તિમાં અમને પ્રવેશ કરવાનો અવસર મળ્યો. દુઃખ ટેડા સુખ મળ્યા સ્વામી તુજે નિરખતા, દુઃખ ટેડા સુખ મળ્યા સ્વામી તુજે નિરખતા, સુકૃત સંચય હુઓ, પાપ નીઠો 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 નીઠો. ઋષભજી ને રાજ મુજ આજ દિન અતિ ભલો, ઋષભજી ને રાજ મુજ આજ દિન અતિ ભલો, ધન્ય તે કાય જેણે પાય તુજ પ્રણમિયા, ધન્ય તે કાય જેણે પાય તુજ પ્રણમિયે. હે મારો દેહ હું તને પણ પ્રણામ કરું છું, હે મારી જીભ હું તારા ઓવારણા લઉં છું, હે મારા કાન તને હું ઉત્તમ પુષ્પોથી વધાવું છું, હે મારું હૃદય તને હું પોંખું છું, કારણ કે તમારા થકી આજે મને મારા દાદા ઋષભદેવ મળ્યા છે. ધન્ય તે કાય જેને પાય તુજ પ્રણમિયા, ધન્ય તે કાય જેને પાય તુજ પ્રણમિયા, તુજ થુણે ધન્ય તે ધન્ય જી હા, તુજ થુણે ધન્ય તે ધન્ય જી હા, ધન્ય તે હૃદય જેણે, ધન્ય તે હૃદય જણે, હૃદય જણે, હૃદય જણે, હૃદય જણે, હૃદય જણે, હૃદય જણે.
हृदय जड़े हृदय जड़े हृदय जड़े हृदय हृदय जड़े हृदय जड़े धन्य ते हृदय जड़े तुझ सदा समरता धन्य ते हृदय जड़े तुझ सदा समरता धन्य ते रात ने પ્રભુના વચનને અનુઆધારે પ્રભુ પ્રત્યેની ભક્તિથી જેણે જેણે પણ બારે પ્રકારના તપથી જીવનને ધન્ય બનાવ્યું છે, જેનું નામ નથી જાણતા, જેનો ચહેરો નથી જાણતા, જેનું સરનામું નથી જાણતા, પણ જેની સુગંધ અનુભવી છે, એવા સર્વ સૌભાગ્યને આ ક્ષણે અહીં બેઠા બેઠા ભૂતકાળમાં જેણે જેણે તપ કર્યો, વર્તમાનમાં જેઓ તપ કરી રહ્યા છે અને ભવિષ્યમાં જેઓ તપ પ્રભુના વચન અને પ્રભુની આજ્ઞાના આધારે કરશે, એ બધાને પ્રણામ કરીને જગ્યા પર ઊભા થઈ જઈએ. આ 108 ઘડાનો રસ જે જે ઉત્તમ જીવો આજુબાજુ દેખાય એ બધાને આપણે ન વાપરી શકીએ, પણ નૈવેદ્ય અન્ય ધર્મની જે પરંપરાના છે એને પ્રસાદ રૂપે અત્યારે જ 108 ઘડા લઈ જઈ અને જે જે લોકો મળે એને આજનો ઋષભદેવ દાદાનો પ્રસાદ તમારા એક વિનંતી કરીશ. આ ધારા ક્યારેય ન તૂટે એવો હૃદયનો ભાવ અખંડ રાખીને એક વાત એવી પણ આવી હતી કે પ્રભુની આજ્ઞાથી વિપરીત જવું, અને એટલે આ લોકોએ કહ્યું કે જગ્યાની મર્યાદા છે, જો આની આ જ જગ્યામાં અમુક માણસોને માટેની અમે વ્યવસ્થા તૈયાર રાખી છે, એક દસેક મિનિટનો અવકાશ અપાય, ઉત્તમ વૃક્ષો છે, દસેક મિનિટ માટે આ પરિસર જો ખાલી થઈ જાય પ્રભુને સરસ મજાનો પડદો થશે, અને પડદો થયા પછી એક દસ જ મિનિટ કોઈ પણ પ્રકારનો સમય બગાડ્યા વગર જો બધા સહજ રીતે એમને અનુકૂળતા કરી આપીએ તો એ લોકોનો એમનો ભાવ સાચવી શકાય એવું છે. કરી શકશું આપણે? કરી શકશો? બેથી ત્રણ મિનિટમાં જ અત્યારે પ્રભુને પડદો થશે ત્યાં સુધી ઉભા રહીશું, કારણ કે ઔચિત્ય છે કે પ્રભુ છે ત્યાં સુધી ખસવું નથી. ઋષભજીને રાજ મુજે આજ દિન અતિ ભલો બેસવાની તકલીફ હોય એમને પહેલા ત્યાં જરસ જવા દેજો અને એ લોકો વાપરવાનું ત્યાં શરૂ કરે, અને ત્યાં સુધી આપણે બધા જ આનંદ પૂર્વક દુઃખ ટળ્યા સુખ મળ્યા સ્વામી તુજો નિરખતા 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 સુખ તો સંચય હો પાપની તો ઋષભજીને રાજ મુજે આજ દિન અતિ ભલો ઋષભજીને રાજ મુજે આજ દિન અતિ ભલો ઋષભદેવ ભગવાન કી જય ઋષભદેવ ભગવાન કી જય ઋષભદેવ ભગવાન કી જય બરસાત આઈ